હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું લંચ કે ડિનરમાં બનાવીને સર્વ કરી શકાય એવી ટેસ્ટી મશરૂમની સબ્જી. મશરૂમ ખાવાના ઘણા બધા ફાયદા છે. એમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે. કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસ માટે પણ મશરૂમ ઘણું ફાયદાકારક હોય છે. ઉપરથી એ વિટામિન ડીનો પણ સારો એવો સ્ત્રોત ગણવામાં આવે છે. તો હાડકાને મજબૂત કરે છે, સાથે જ ઇમ્યુનિટી પણ વધારે છે. આ શાકને તમે કોઈ પણ ભાખરી કે રોટલી સાથે બનાવીને સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે મશરૂમને ધોઈ લેવાના છે. એ માટે અહીંયા મેં 200 ગ્રામ જેટલા બટન મશરૂમ લીધા છે. તો એ આપણે બાઉલમાં એડ કરી દઈએ. હવે એની અંદર આપણે ગરમ પાણી ઉમેરવાનું છે. આ રીતે ગરમ પાણીથી ધોઈશું તો મશરૂમની ઉપર જે કંઈ પણ કચરો કે ગંદકી લાગેલી હોય એ બધી જ નીકળી જશે. અહીંયા પાણી એટલું વધારે પણ ગરમ નથી, આપણે હાથથી અડી શકીએ એટલું જ ગરમ છે. તો આ રીતે હળવા હળવા હાથે ઘસીને આપણે એને ધોઈ લેવાના છે. મશરૂમ જ્યારે આપણે એકદમ સરસ સાફ થઈ જાય, એકદમ સફેદ દેખાવા લાગે, ત્યારે આપણે સેન્ટરથી 2 ભાગમાં એને કટ કરી લઈશું આ રીતે. તો બધા જ મશરૂમને આપણે વચ્ચેથી 2 ભાગમાં આ જ રીતે કટ કરી લેવાના છે અને એ પછી એને ગરમ પાણીમાં જ રાખીશું. પાણી આપણે એનું નિતારવાનું નથી. તો આ રીતે બધા જ મશરૂમ મેં કટ કરી લીધા છે. હવે આપણે ગ્રેવી બનાવવા માટે ગેસ ઉપર એક પેનમાં 1/4 કપ જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું ઉમેરીશું. એક મીડિયમ સાઇઝનું તમાલપત્ર ઉમેરી દઈએ. સાથે જ 2 લવિંગ અને અડધા ઇંચનો મેં તજનો ટુકડો ઉમેર્યો છે. 5 ચમચી હિંગ ઉમેરી છે. હવે એમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને ધીમા તાપે 1 મિનિટ માટે આપણે સાંતળી લેવાની છે, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. 1 મિનિટ પેસ્ટને સાંતળ્યા પછી હવે આપણે એમાં 2 મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈશું અને આ કાંદાને આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર 3 થી 4 મિનિટ માટે ચડવા દેવાના છે. આ શાક અહીંયા આપણે 3 વ્યક્તિના હિસાબથી બનાવીએ છીએ, તો મેઝરમેન્ટ પણ મેં એ જ હિસાબથી લીધું છે. 3 થી 4 મિનિટ પછી જ્યારે કાંદા લાઇટ બ્રાઉન થઈ જાય તો એમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરીશું. 1 થી સવા ચમચી જેટલું આપણે સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરી દેવાનું છે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. કલર માટે 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું. અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરીને 5 થી 6 મિનિટ માટે આપણે ઢાંકીને ટામેટા પ્યુરી સાથે ચડવા દેવાનું છે, જેથી મસાલા અને ટામેટાની પ્યુરી બંનેમાં જે કચાશ હોય એ નીકળી જાય અને બંને સરસ ચડી જાય. તો હવે એને આપણે ઢાંકી દઈશું. પાંચ થી 6 મિનિટ પછી આપણા મસાલા અને ટામેટાની પ્યુરી સરસ ચડી ગયા છે. તો હવે આપણે એની અંદર મશરૂમ ઉમેરવાના છે. તો મશરૂમને આપણે જ્યાં સુધી ગ્રેવી બની નહીં ત્યાં સુધી ગરમ પાણીમાં જ પલાળી રાખ્યા હતા. આ બટન મશરૂમ છે તો એને ચડવામાં બિલકુલ પણ વાર નથી લાગતી. તો આ રીતે ગરમ પાણીમાંથી જ આપણે નિતારીને એને એડ કરીશું. 5-10 મિનિટ મેં એને પલાળીને રાખ્યા હતા ગરમ પાણીમાં. તો આ રીતે ડાયરેક્ટ ઉમેરીશું તો પણ એ ચડી જાય છે. હવે એને બરાબર મિક્સ કરીને 3 થી 4 મિનિટ આપણે ચડવા દેવાના છે. તો એમાં આપણે પાણી પણ ઉમેરવું પડશે. તો આની અંદર હું 1 કપ જેટલું એટલે કે 200 ml જેટલું પાણી એડ કરું છું. હવે આપણે એની અંદર 2 ટેબલસ્પૂન જેટલો કાજુનો પાવડર ઉમેરીશું. કાજુને મિક્સરમાં પીસીને જ મેં પાવડર કરીને એડ કર્યો છે. તમે ચાહો તો આની જગ્યાએ પલાળેલા કાજુ અને મગજતરીની પેસ્ટ આવે એ પણ એડ કરી શકો છો. તો હવે ઢાંકીને 4 થી 5 મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું, જેથી આપણા મશરૂમ કાચા છે તો એ પણ ચડી જાય. 4 થી 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને બરાબર એને એકવાર આપણે મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલી ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ ઉમેરવાની છે. ધ્યાન રાખવું કે મલાઈ જૂની કે ખાટી ના હોવી જોઈએ. ફ્રેશ મલાઈનો જ આપણે યુઝ કરીશું. 1 ટેબલસ્પૂન જેટલી આપણે કસૂરી મેથી ઉમેરીશું, જેને મેં તવા ઉપર થોડી શેકી લીધી છે. તો એ રીતે આ રીતે હાથથી ક્રશ કરીને ઉમેરી દઈએ. અડધી ચમચી એમાં ખાંડ ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. થોડા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને હવે આપણે ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ફરીથી આ શાકને ચડવા દેવાનું છે. 2 થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી બધું જ તેલ છૂટું પડીને ઉપર આવી ગયું છે. આપણા મશરૂમ પણ સરસ ચડી ગયા છે. તો છેલ્લે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા મેં બીજા એડ કર્યા છે. હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ. આ રીતે જો તમે એકવાર આ મશરૂમનું શાક બનાવીને ખાશો તો આંગળા ચાટતા રહી જશો. આ એટલું ટેસ્ટી લાગે છે. મશરૂમમાં ઘણા બધા પોષક તત્વ પણ હોય છે. તો અઠવાડિયામાં એકવાર તો આ હેલ્ધી શાક બનાવીને તમારે ચોક્કસથી ખાવું જોઈએ.
બિલકુલ રેસ્ટોરન્ટ જેવું જ ટેસ્ટી આ મશરૂમનું શાક બન્યું છે. તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.